डभोई तालुका के अधिकतम ग्रामीण विस्तार से गुजरती वैसी माइनर और सब कैनल में जंगली झाड़ियां उग निकलते हुए अब ये तमाम कैनल की सफाई की जाए वैसी लोक मांग उठी है। डभोई तालुका के किसानों द्वारा राजली, अंगूठन, बीलापुर, अंबाव तथा अन्य गांवों से गुजरती वैसी माइनर और सब कैनल की सफाई की मांग उठाई है। जाहिर सी बात है कि बारिश के बाद अब ये कैनल में जंगली झाड़ियों का साम्राज्य बना है। ऐसे में यहाँ पर गंदगी का भी साम्राज्य छाते हुए किसानों के खेत तक पानी नहीं पहुँच रहा। जहाँ तालुका के तमाम गाँव के किसान उन्होंने खेती लक्षी पानी आपूर्ति किया जाए तथा माइनर और सब कैनल की सफाई की जाए वैसी लोक मांग उठाई थी। डभोई ताले पानी कैनलो टोटली साफ करवानी छे अने एटली जाड़ी छे अने लीकेज भी एटलू छे अने पानी जीरो सुधी पहोंचतू नथी तो खेडूतोने पानी नी बहुत तकलीफ पड़े छे। माल सुकाय छे तो अत्यारे जे साफ करीने प्लास्टर भी करवानुं छे ए भी हजु थयुं नथी। आजे एक महीनो थई गयो ने અને એ પાણી ટોટલી આવે છે, બધું કોતેડામાં પડી જાય છે તો ખેડૂતને પાણી ઠેક સુધી પહોંચતું જ નથી અને ખેડૂતોને બહુ તકલીફ પડે છે, માને માલ બી સુકાઈ જાય છે અને આગળ અમે રજૂઆત કરીએ તો અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી અને કામ થતું બી નથી। એવું કહે છે કે થઈ જશે એવું જ કહે છે અને કોઈ અધિકારીએ પાણી અમે કહીએ તો સ્થળ ઉપર આવતા બી નથી જોવા અને માલ બી સુકાઈ જાય છે। અમને એ રીતે ખાલી આમ જ એ વર્ષ પૂરું કરી નાખે છે। અમારે જીરો સુધી ખેડૂતોને પાણી મળે જોઈએ, ટાઈમે પાણી મળવું જોઈએ ટાઈમે। અમે એમને કોતેડામાં પાણી બી બતાવીએ છીએ, જોઈને જતા રહે છે પણ કોઈ કામગીરી કરતા જ નથી। હવે ડભોઈ તાલુકાની જે માઇનોર કેનલો છે, મોટી કેનલો છે, એની અંદર એટલી બધી ઝાડી ઉગી ગઈ છે કે જેની કોઈ વાત નહીં કરવાની અને એના સુધી જે મેઇનમાંથી જીરો સુધી પાણી આવવું જોઈએ છેવાડાના ગામમાં છેડ એન્ડ સુધી ત્યાં સુધી પાણી આવતું જ નથી અને એ કેનલો છલકાઈને વચ્ચે તૂટી જાય છે। એ તૂટી જાય એટલે પછી છેલ્લે જીરો સુધીવાળાને એવું કહેવાય કે કેનલ તૂટી ગઈ છે એટલે પાણી આવે નહીં, એટલે સમયે પાણી આવે નહીં એટલે પાકને નુકસાન જ થઈ જાય, ટાઈમે પાણી ના મળે એટલે કેનલોમાં સાફસફાઈ છે જ નહીં। સાફસફાઈ કરી પણ એટલી બધી ઝાડી છે, જે ઝાડી રહી ગઈ છે અને બાકી બધું રવા દીધું એવું ને એવું સાફ કરી, મોટા ઝાડ કાપ્યા નહીં એ લોકોએ અને કેનલો એટલી બધી લીકેજ છે કે વાત નહીં કરવાની। ટૂંકમાં જીરો સુધી પાણી આવતું નથી, મેઇન વસ્તુ એવી છે વચમાંથી પાણી ખલાસ થઈ જાય છે, જેની ભાગ આવે તેની ભાગ બહાર આવે, બાકી બીજા કોઈ ભાગ આવતું નથી, જીરો સુધી પાણી આવતું નહીં અને તે મેઇન વસ્તુ સાફસફાઈને લીકેજ બે